નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ travadi લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે। આજના આ વિડીયોની અંદર નંબર સિસ્ટમની અંદર આપણે જોશું ઓક્ટલમાંથી બાઇનરીની અંદર વેલ્યુ કઈ રીતના કન્વર્ટ કરવી, એ વસ્તુ આપણે આ વિડીયોની અંદર જોશું। આની પહેલાના વિડીયોઝમાં આપણે જોયું કે બાઇનરીમાંથી ઓક્ટલમાં કઈ રીતના જે તમારી વેલ્યુ છે એ કન્વર્ટ કરવી। એની ઓપરેશન આખું આપણે રિવર્સ કરીએ એટલે આપણું બનશે ઓક્ટલમાંથી બાઇનરી। હવે આની અંદર પહેલા તો બેઝ જોઈએ, તો કે બેઝ આનો છે ઓક્ટલનો 8 અને બાઇનરીનો બેઝ છે એ છે 2। બેઝ ખબર હશે તો આપણે આગળ વધશું ધીમે ધીમે, બરોબર। હવે નેક્સ્ટ આવે છે કે ઓક્ટેલ ટુ બાઇનરી અથવા બાઇનરી ટુ ઓક્ટેલ, એનું ટેબલ આવે છે। એ ટેબલ છે એ યાદ રાખવું જરૂરી છે, બરોબર છે। આમાં જ લઈ લઈએ 0 1 2 3 4 5 6 અને 7, બરોબર। આ ઓક્ટેલના સિમ્બોલ છે 0 થી લઈ અને 7 સુધીના। એ જ રીતના બાઇનરીની અંદર આપણે વેલ્યુ મૂકશું। ટેબલ કઈ રીતના બને એ વસ્તુ ખાસ શીખવી જરૂરી છે। પહેલા તો સ્ટાર્ટ કરીએ રાઈટ સાઈડ થી 0 1 0 1 0 1 0 અને 1, પછી એક ના ડબલ તો કે 2, ડબલ 0 ડબલ 1 ડબલ 0 ડબલ 1, બે ના ડબલ તો કે 4, 4 0 અને 4 1। આ તમારું ટેબલ છે એ થઈ ગયું રેડી। આમાં શું અઘરો હતું એ ગયો, બોલો ભારત માતા કી જય। 1 2 અને 4 ડબલ ટેબલ કરતા જાવ અને 3 બીટમાં આવશે। હવે ટેબલ આખું થઈ ગયું તૈયાર। હવે આ ટેબલને જ ફોલો કરવાનું છે। જ્યારે તમને ઓક્ટેલમાંથી બાઇનરી કીધું હોય અથવા બાઇનરીમાંથી ઓક્ટેલ કીધું હોય તો આ ટેબલ આખું ઊંધું થઈ જશે, ફેર એટલો પડશે। બાકી વેલ્યુ તમારી એઝ ઇટ ઇઝ રહેશે, બાકી એમાં કઈ પણ પ્રકારનો ફેરફાર છે એ નહીં આવે। હવે એક્ઝામ્પલ જોઈએ આપણે, એક્ઝામ્પલની અંદર આપણે વેલ્યુ આપી છે કે 53 ઓક્ટેલમાં એને આપણે બાઇનરીની અંદર કન્વર્ટ કરો, બરોબર છે। પહેલા તો જે વેલ્યુ છે ને બધાને છૂટી કરી નાખીએ 5 અને 3, બરોબર। 5 ની બાઇનરી વેલ્યુ ઓક્ટેલમાંથી બાઇનરીમાં 5 ની વેલ્યુ છે 101, અહીંયા લખી નાખીએ 101। 3 ની બાઇનરી વેલ્યુ ઓક્ટેલમાંથી બાઇનરીમાં 011 011। આ બે વેલ્યુને ભેગી કરી લઈ, 5 એટલે 101 અને 3 એટલે 011। આ તમારો આન્સર જે છે ઓક્ટેલમાંથી બાઇનરીની અંદર આવી ગયો। આ રીતના તમારે જે કાઉન્ટિંગ છે આ રીતના થશે। બીજું એક્ઝામ્પલ જોઈએ આપણે, થોડુંક એક્ઝામ્પલને થોડુંક મોટું જોઈએ આપણે, બરોબર। આપણે વેલ્યુ લઈએ 6284, એને કન્વર્ટ કરીએ બાઇનરીમાંથી ઓક્ટેલમાંથી બાઇનરીમાં, બરોબર। 6284 આપણી ઓક્ટેલ વેલ્યુ છે, એને બાઇનરીમાં કન્વર્ટ કરવાની છે। બધી વેલ્યુને અહીંયા મૂકી દઈએ 6 2 8 અને 4, બધાની બાઇનરી વેલ્યુ 6 ની બાઇનરી વેલ્યુ, ઓકે સોરી 8 આમાં નથી, લઈએ આપણે એની બદલે મૂકી દઈએ 7, બરોબર। કારણ કે 0 થી લઈને 7 સુધીની જ વેલ્યુ આપેલી છે, 8 આમાં કે તમને દેખાતા નથી। એટલે ઘણી વખત આવું કંઈ પણ હોય તો સમજી લેવાનું કે ઓક્ટેલમાંથી જે બાઇનરીમાં વેલ્યુ કન્વર્ટ કરવાની છે એ દાખલા ખોટા હોઈ શકે, બરોબર। એટલે વેલ્યુ તમને જે ઓક્ટેલમાંથી બાઇનરીમાં આપીએ છે 0 થી લઈને 7 વચ્ચેની વેલ્યુ છે એ આપેલી હશે, બરોબર। 6 ની બાઇનરી વેલ્યુ 110, 2 ની 010 010, 7 ની 111 અને 4 ની 100। આ વેલ્યુ મળી ગઈ। હવે વેલ્યુને બધાને ભેગી કરી દઈએ એટલે 110 010 111 અને 100। આ વેલ્યુ જે છે એ તમને બાઇનરીની અંદર મળી ગઈ। આ રીતના ઓક્ટેલમાંથી બાઇનરીની અંદર વેલ્યુ છે એ કન્વર્ટ થશે। જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો। તમને ક્વેરી ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય
તમને કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.